હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે એકદમ ક્રીમી અને ટેસ્ટી કસાટા આઈસ્ક્રીમ ઘરે કેવી રીતે બનાવવો એ જોઈશું. આ કસાટા આઈસ્ક્રીમ બનાવવામાં થોડોક સમય વધારે લાગે છે, પણ માર્કેટ કરતાં એકદમ ઓછા ખર્ચમાં આ કસાટા આઈસ્ક્રીમ તમે ઘરે જ સરળતાથી બનાવી શકો છો. આજે આપણે ફક્ત 2 જ કપ દૂધનો યુઝ કરીને 3 ફ્લેવરમાં કસાટા આઈસ્ક્રીમ બનાવશું, એ પણ વગર કોઈ વ્હીપ ક્રીમે અને વગર કોઈ કન્ડેન્સ મિલ્કે. આ આઈસ્ક્રીમ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારેય આઈસ્ક્રીમ ના ખાધો હોય તો એકવાર તમે આને ટ્રાય ચોક્કસ કરજો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો એક બાઉલમાં આપણે 2 કપ ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ ઉમેરી દઈશું. અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે દૂધ આપણે લેતા હોય એ ઉકાળેલું ના હોવું જોઈએ. આપણે કાચા દૂધનો જ યુઝ કરવાનો છે. તો અહીંયા મેં અમૂલ ગોલ્ડની જ એક થેલી લઈ લીધી છે. એમાંથી મેં 1 કપ એડ કરી દીધું છે. બીજો કપ પણ આપણે એડ કરી દઈએ. 2 કપ દૂધ એટલે કે 400 ml જેટલું આ દૂધ છે. હવે આપણે આ દૂધમાં એડ કરવાનું છે 2.5 ટેબલ સ્પૂન એટલે કે અઢી મોટી ચમચી મિલ્ક પાવડર. જો તમારે આઈસ્ક્રીમ ક્રીમી બનાવવો હોય માર્કેટ જેવો તો મિલ્ક પાવડર એડ કરવો ખૂબ જ જરૂરી છે. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે કોર્નફ્લોર ઉમેરીશું. હવે આપણે એની અંદર 6 મોટી ચમચી એટલે કે 6 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની છે અને ધ્યાન રાખવાનું છે કે બધી જ વસ્તુ આપણે મેઝરિંગ સ્પૂનથી જ માપીને લેવાની છે. હવે આપણે એની અંદર 1 મોટી ચમચી અને 1 નાની ચમચી GMS પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન પ્લસ 1 ટીસ્પૂન જેટલો GMS છે અને 1/8 ટીસ્પૂન આપણે CMC પાવડર ઉમેરીશું. જે 1/4 ટીસ્પૂનનું પાછળનું અડધું છે એ આપણે 1/8 ટીસ્પૂન CMC પાવડર એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે એક વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું અને ધ્યાન રાખવાનું છે કે આપણે ઠંડા દૂધમાં જ બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે. નહીં તો જો દૂધ તમારું ગરમ હશે તો GMS પાવડર અને કોર્નફ્લોર બંનેના લીધે દૂધમાં ગાંઠ આવી જશે. તો દૂધને બરાબર મિક્સ કર્યા પછી મેં ગેસ ઉપર મીડિયમ ફ્લેમ ઉપર એને ઉકળવા માટે મૂકી દીધું છે. સતત દૂધને આપણે હલાવતા રહેવાનું છે કારણ કે આપણે કોર્નફ્લોર એડ કર્યો છે અને ખાંડ પણ હજી ઓગળી નહીં હોય કારણ કે દૂધ આપણું ઠંડુ જ હતું. તો સતત હલાવતા રહીને દૂધમાં આપણે એક ઉભરો આવવા દઈશું. 3 થી 4 મિનિટ મીડિયમ ફ્લેમ પર સતત મેં આ દૂધના મિશ્રણને હલાવ્યું છે અને દૂધમાં એક ઉભરો પણ આવી ગયો છે. તો હવે આપણે આને વધારે કૂક નહીં કરીએ. ગેસની ફ્લેમને આપણે બંધ કરીને આને ટોટલી પંખા નીચે ઠંડુ થવા દઈશું. આપણું આઈસ્ક્રીમનું મિશ્રણ હવે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને ઠંડુ થાય પછી એ સહેજ ગાઢું પણ થશે. તો જ્યારે આ દૂધ જે છે ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી જાય, ટોટલી ઠંડુ થઈ જાય એ પછી જ આપણે એને એક કન્ટેનરમાં જામવા માટે મૂકવાનું છે. તો આ કન્ટેનરની અંદર આપણે બધું જ આઈસ્ક્રીમનું મિશ્રણ એડ કરી દઈશું અને ફ્રીઝરમાં આપણે એને 7 થી 8 કલાક માટે સેટ થવા દઈશું. 7 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણું આઈસ્ક્રીમનું જે બેઝ છે એકદમ સરસ રીતે જામી ગયો છે. તો હવે આપણે એક શાર્પ એજીસવાળી સ્પૂન લઈશું અને એની મદદથી આપણે ધીરે ધીરે કરીને બધો જ બેઝ કાઢી લેવાનો છે. જે GMS પાવડર આપણે એડ કર્યો હતો એ આઈસ્ક્રીમની ક્વોન્ટિટી વધારે છે. 2 કપ દૂધમાંથી એક મોટો ડબ્બો કસાટા આઈસ્ક્રીમ એ જ GMS પાવડરના લીધે બનશે અને CMC પાવડર આઈસ્ક્રીમને જલ્દી પીગળવા નથી દેતો. તો એ બંને પાવડર એડ કરવા ખૂબ જ જરૂરી છે. હવે એક સ્ટીલના બાઉલમાં મેં ઠંડુ પાણી અને બરફના ટુકડા રાખીને એની અંદર બીજો કાચનો બાઉલ મૂકી દીધો છે. એમાં આપણે બધું જ જમાવેલો આઈસ્ક્રીમ બેઝ એડ કરી દઈશું. એની મદદથી જ હવે આપણે કસાટા આઈસ્ક્રીમ બનાવવાનો છે. તો એક ઇલેક્ટ્રિક હેન્ડ બીટર મેં લઈ લીધું છે. એની મદદથી આપણે શરૂઆતમાં સ્લો સ્પીડ ઉપર એને બીટ કરીશું. એ પછી આપણે ધીરે ધીરે સ્પીડને વધારવાની છે. જેમ જેમ તમે એને ફીણતા જશો એમ એનો વોલ્યુમ વધતો જશે, ક્વોન્ટિટી વધતી જશે અને પૂરો જે આપણો આખો બાઉલ છે ઉપર સુધી આવી જશે ત્યાં સુધી આપણે એને બીટ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીરે ધીરે કરીને એની ક્વોન્ટિટી વધે છે અને ઉપર સુધી ના આવી જાય ત્યાં સુધી એને બીટ કરીશું. તો 8 થી 10 જ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ કેટલો સરસ ક્રીમી અને ગાઢો થઈ ગયો છે. 1-2 મિનિટ માટે હજી આપણે એને બીટ કરીશું અને એ પછી આપણે એને 3 અલગ અલગ બાઉલમાં ડિવાઈડ કરી લઈશું. અને બાઉલની નીચે ઠંડુ પાણી અને બરફના ટુકડા રાખવા ખાસ જરૂરી છે, તો જ એ ક્વોન્ટિટીમાં વધારે બનશે. તો અહીંયા મેં 3 એક જ સાઇઝના બાઉલ લઈ લીધા છે. એની અંદર આપણે જે આઈસ્ક્રીમ બેઝ બનાવ્યો છે એને આપણે એક સમાન ભાગમાં વહેંચી લેવાનો છે અને એ પછી તમે તમારા કોઈ પણ મનપસંદ ફ્લેવર એની અંદર એડ કરી શકો છો. તો સેમ આ જ રીતે આપણે ત્રીજા બાઉલમાં પણ મિશ્રણને એડ કરી દઈએ. હવે મેં એક એરટાઇટ ડબ્બો લઈ લીધો છે. જેની અંદર આપણે આઈસ્ક્રીમ જમાવવાનો હોય એ જ ડબ્બો આપણે લેવાનો છે અને એની ઉપર આપણે ક્લીન રેપ લગાવી દઈશું. ક્લીન રેપ લગાવવાથી જ્યારે પણ આપણે આઈસ્ક્રીમ જામી જશે તો એને એકદમ સરળતાથી બહાર કાઢી શકશું. તો એકદમ સરસ રીતે ક્લીન રેપ આખા ડબ્બામાં મેં લગાવી દીધો છે. હવે એની અંદર આપણે સ્પોન્જ કેકનો બેઝ મૂકીશું.
જે નોર્મલ સ્પોન્જ કેક આવે છે એ જ મેં સ્ક્વેર પીસમાં બનાવીને ડબ્બાના સાઇઝની પતલી કાપી લીધી છે. જો તમે રેડીમેડ સ્પોન્જ કેક જે બ્રિટાનિયાની આવે છે એ યુઝ કરવા માંગો તો પણ ચાલશે. અને આ વેનીલા સ્પોન્જ કેક મેં એકદમ પતલા લેયરમાં કાપીને લીધી છે. તો હવે એક બાઉલની અંદર આપણે એડ કરીશું વેનીલા એસેન્સ, કારણ કે આપણે એને વેનીલા ફ્લેવર આપવાના છે, એટલે અડધી ચમચી જેટલું આપણે વેનીલા એસેન્સ ઉમેરીશું અને એકદમ બરાબર એને મિક્સ કરી લઈશું. તમે બધા જ જાણો છો કે વેનીલા આઈસ્ક્રીમ વ્હાઇટ જ હોય છે, તો આની અંદર તો આપણે કોઈ જ કલર એડ કરવાની જરૂર નથી. હવે બીજા બાઉલની અંદર આપણે એડ કરીશું લિક્વિડ રેડ કલર 5 થી 6 ટીપા જેટલું, અને 2 મોટી ચમચી જેટલું આપણે એમાં સ્ટ્રોબેરી ક્રશ ઉમેરીશું, કારણ કે આપણે સ્ટ્રોબેરી ફ્લેવરનો આઈસ્ક્રીમ બનાવવાના છે. જો તમારી પાસે સ્ટ્રોબેરી એસેન્સ હોય તો 1/4 ટીસ્પૂન તમે એસેન્સ નાખી શકો છો. અત્યારે મારી પાસે એસેન્સ નથી, પતી ગયું છે, તો આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. જો કલર થોડો ઓછો હોય એવું લાગે તો તમે ફરી એડ કરી શકો છો. હવે ત્રીજા બાઉલની અંદર આપણે એડ કરીશું કેસર યલો ફૂડ કલર. અહીંયા હું 1/8 ટીસ્પૂન એટલે કે 5 ચમચી કરતાં થોડોક ઓછો કલર એડ કરું છું, અને 2 મોટી ચમચી જેટલું આપણે એડ કરવાનું છે પાઇનેપલ ક્રશ. એ પછી આપણે એમાં એડ કરીશું 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી પાઇનેપલ એસેન્સ. તો આ રીતનું પાઇનેપલ એસેન્સ એડ કરીશું અને બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. હવે જે પહેલો આપણે વેનીલા આઈસ્ક્રીમનો બેઝ બનાવ્યો છે એને આપણે ડબ્બામાં એડ કરી દેવાનો છે, અને એકદમ સરસ રીતે આપણે એને ફેલાવીને ઇવન કરી લઈશું. થોડુંક આપણે એને હાથથી ટેપ કરી લઈશું જેથી એ ઇવન થઈ જાય. તો આ રીતે ડબ્બો આપણે હાથમાં લઈને થોડુંક એને ટેપ કરી લઈએ, અને હવે આપણે એની ઉપર ઝીણા સમારેલા પિસ્તા, બદામ અને તૂટી ફૂટી એડ કરી દઈશું ગાર્નિશ માટે. એ પછી એને ફ્રીઝરમાં આપણે સેટ થવા માટે મૂકશું 1 કલાક માટે. ટોટલી આપણે એને સેટ નથી થવા દેવાનું, બસ સહેજ જ સેટ થાય, એટલે કે ત્રણેય લેયર એકબીજામાં મિક્સ ના થઈ જાય એટલું જ આપણે એને સેટ કરીશું. અને 1 કલાક માટે જે પાઇનેપલ અને સ્ટ્રોબેરી બંને બેઝ છે એને આપણે બહાર નહીં રાખીએ, ફ્રીજમાં મૂકવાના છે. 1 કલાક પછી આપણો વેનીલા આઈસ્ક્રીમનો બેઝ સહેજ સેટ થઈ ગયો છે, તો એની ઉપર આપણે બીજું જે સ્ટ્રોબેરી આઈસ્ક્રીમવાળું લેયર છે એને એડ કરી દઈશું, અને એક સ્પેચ્યુલાની મદદથી આપણે એને ઇવન કરી લઈશું. હવે આપણે એક જ ધ્યાન રાખવાનું છે કે બીજા અને ત્રીજા લેયરમાં આપણે ડબ્બાને ઉઠાવીને ટેપ નથી કરવાનો. સ્પેચ્યુલાની મદદથી જ લેયરને આપણે ઇવન કરીશું, અને એને પણ આપણે ઝીણા સમારેલા પિસ્તા, બદામ અને તૂટી ફૂટીથી ગાર્નિશ કરી લઈશું, અને 1 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. એ પછી આપણે ત્રીજો લેયર પાઇનેપલ આઈસ્ક્રીમવાળો એડ કરીશું. તમે ચાહો તો બટરસ્કોચ, ચોકલેટ, કોઈ પણ જાતનો તમારો મનપસંદ આઈસ્ક્રીમ બેઝ બનાવીને સેટ કરી શકો છો. એવું બિલકુલ પણ જરૂરી નથી કે પાઇનેપલ અને સ્ટ્રોબેરીનું જ ફ્લેવર એડ કરવું. 1 કલાક પછી આપણે ત્રીજું લેયર જે પાઇનેપલ આઈસ્ક્રીમવાળું હતું એ એડ કરીશું, અને એને પણ આપણે પિસ્તા બદામથી ગાર્નિશ કરીને ટોટલી સેટ થવા દઈશું 10 થી 12 કલાક માટે. હવે આપણે આખો કસાટા આઈસ્ક્રીમ જ્યાં સુધી જામે નહીં ત્યાં સુધી એને ફ્રીઝરમાં મૂકવાનું છે. બાર કલાક પછી આપણો કસાટા આઈસ્ક્રીમ બનીને તૈયાર છે. તો ડબ્બાની ઉપર હવે આપણે એક પ્લેટ મૂકીશું, અને પ્લેટને આપણે ડબ્બાની સાથે જ આ રીતે ઊંધી કરી લઈશું, અને સહેજ આપણે હાથથી એને ટેપ કરીશું તો આપણો જે આઈસ્ક્રીમ છે એકદમ સરળતાથી બહાર નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે આપણો કસાટા આઈસ્ક્રીમ સરળતાથી બહાર નીકળી ગયો છે ક્લીન રેપના લીધે. તો ક્લીન રેપ આપણે લગાવ્યું હતું એ આપણે હટાવી દઈએ, અને એની ઉપર આપણે હવે બીજી એક પ્લેટ મૂકીને એને આપણે સીધો કરી લઈએ. તો હવે આ આઈસ્ક્રીમને આપણે કટ કરીને પણ જોઈ લઈએ. તો પહેલાં હું એને વચ્ચેથી આ રીતે કટ કરીશ. એકદમ સોફ્ટ અને ક્રીમી આપણો આઈસ્ક્રીમ બન્યો છે. હવે એક ફ્લેટ લીડલની મદદથી આપણે એને ઉઠાવીને એક બીજી પ્લેટમાં મૂકી દઈએ. તમે જોઈ શકો છો કે કેટલા સરસ લેયર્સ આવ્યા છે આપણા આઈસ્ક્રીમમાં. તો આને આપણે કટ કરીને પણ જોઈ લઈએ. કેકનો ટેસ્ટ અને સાથે જ 3 ફ્લેવરમાં આઈસ્ક્રીમ એ બધું મળીને ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે આ કસાટા આઈસ્ક્રીમનો. તો તમે આને ટ્રાય ચોક્કસ કરજો. આપણો કસાટા આઈસ્ક્રીમ બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, અને મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.